नमस्कार विद्यार्थी मित्रों, धोरण छ गणित प्रकरण त्रण संख्या साथे रमत। एमा संख्या नो अवयव एटले शू? तो कि जे संख्या वडे आपेली संख्या ने निशेष भागी शकाय ते संख्या ने आपेली संख्या नो अवयव कहे छे। दाखला तरीके दस ना अवयव शोधवा होय तो दस कई रीते आवे एवा घड़िया पसंद करो। दस एका दस, पछी पांच दू दस। तो अहींया जुओ तमे ऊपर थी नीचे आए एम संख्या है घटती जाए घड़िया पसंद कर संख्या वधती जाए। ये रीते तमे याद रखो तो घड़िया पसंद कर मुसीबत नहीं रहे, मुश्किल। दस एका दस, पांच दू दस, एटले दस ना अवयव क्या क्या थे? एक बे पांच ने दस। एक बे पांच ने दस ये दस ना अवयव थे। तो दस ना अवयवों ने अवयवों वड़े आपेली संख्या दस थी एने निशेष भागी शकाय। तो दस छे एने एक वडे भागीए तो निशेष भागी शकाय। संख्या दस ने एना अवयव बे वडे पण निशेष भागी शकाय। संख्या दस वडे संख्या दस ने तेना अवयव पांच वडे पण निशेष भागी शकाय। संख्या दस आपी छे तेने तेना अवयव दस वडे पण निशेष भागी शकाय। एटले संख्याना अवयव निश्चित संख्या में होय, कारण के दस ना अवयव आपणने जुओ एक बे पांच ने दस चार अवयव जेने मळ्या एमां आपेली संख्यानो सौथी मोटो अवयव ए संख्या पोते छे। जो दस ना अवयव में छेले दस मळ्या अवयव मोटामां मोटो अवयव एटले ए संख्या पोते मळे अने सौथी नानो अवयव केवो मळे? एक। तो आपणे लखीए संख्यानो मोटामां मोटो अवयव संख्या पोते छे। अने संख्यानो नानो अवयव एक छे। आपेली संख्यानो मोटामां मोटो अवयव संख्या पोते, दस ना अवयव हता एमां दस छे सौथी मोटा अवयव ए संख्या पोते आवे अने नानामां नानो अवयव छे एक। अहींया आपणे बीजुं लखी शकीए के संख्याना अवयव आपेली संख्या करता नाना होय अने अथवा ए संख्याने बराबर होय छे। तो अहींया जुओ के दस ना अवयव आपणे शोध्या तो दस करता नाना अथवा एना बराबर छे बधा अवयव। दस थी एक अवयव मोटो नथी एटले एक बे पांच ए दस थी नाना छे अने दस छे एने बराबर छे आपेली संख्या ने। एटले लखी शकाय के संख्यानो अवयव તે સંખ્યા કરતા નાનો અથવા તે સંખ્યાની બરાબર હોય છે। હવે સંખ્યાનો अवयव हतो एम संख्यानो अवयवी संख्यानो अवयवी कोने कहेवाय? तो के आपेली संख्या वडे निशेष भागी शकाय तेवी दरेक संख्याने आपेली संख्यानो अवयवी कहे छे। आपेली संख्या वडे निशेष भागी शकाय तेवी दरेक संख्या ने आपेली संख्यानो अवयवी कहे छे।
दाखला तरीके पांच ना अवयवी तो पांच एक पांच पांच दू दस पांच तेरी पंदर पांच चौकू बीस पचू पचू पच्चीस आम अनंत सुधी पांच पांच उमेरता जाओ एटले पांच ना अवयवी मळे। पांच में पांच उमेरो तो दस मळे, दस में पांच उमेरो तो पंदर मळे, पंदर में पांच उमेरो तो वीस मळे, वीस में पांच उमेरो तो पच्चीस मळे। एम तमे अनंत सुधी पांच उमेरता जाओ तो तमने अनंत सुधी ए अवयवी मळे। एटले हवे जो आपेली संख्या वडे निशेष भागी शकाय तेवी दरेक संख्या ने आपेली संख्यानो अवयवी कहे छे। तो आपेली संख्या वडे एटले आपेली संख्या कई हती? पांच। एना वडे आ बधी संख्या ने आपणे निशेष भागी जोईए। पांच भाग्या पांच करिए तो पांच एका पांच निशेष भागी शकाय छे। दस, दस ने पांच वडे भागीए, पांच दू दस निशेष भागी शकाय। पंदर ने पांच वडे भागीए, पांच तेरी पंदर निशेष भागी शकाय। वीस, पांच चौकू वीस। पच्चीस ने पांच वडे भागी, पचू पचू पच्चीस। तो आपेली संख्या वडे निशेष भागी शकाय तेवी दरेक संख्या ने आपेली संख्यानो अवयवी कहे छे। कोई पण संख्या पांच पांच उमेरता जाओ एने पांच वडे निशेष भागी शकाशे। दरेक संख्या पोते पोतानो अवयवी छे। तो अहीं जो पांच ना अवयवी हता एमां पांच आव्यो एटले दरेक संख्या पोते पण पोतानो अवयवी छे। दरेक संख्या एक नो अवयवी छे। आपणे लखीए दरेक संख्या पोते, पहेला अवयवी लखी लईए। पांच ना अवयवी केटला हता? पांच दस पंदर वीस अनंत सुधी। दरेक संख्या पोते पोतानो अवयवी छे। बीजो दरेक संख्या एक नो अवयवी छे। कारण कि एक ना घड़िया में दरेक संख्या आवे, एक पंचु पांच, एक सत्तु सात, एक नवा नव, एम अवयवी असंख्य मळे। पांच पांच उमेरता जाओ तो पांच ना अवयवी असंख्य मळे। एटले दरेक संख्याना अवयवीओ असंख्य मळे छे। कोई पण संख्यानो नानामां नानो अवयवी ते संख्या पोते होय छे। तो पांच ना अवयवी जो एमां नानामां नानो अवयवी ए संख्या पोते मळ्यो એટલે કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવી સંખ્યા પોતે મળે છે। હવે स्वाध्याय जोईए। स्वाध्याय 3.1 एमा पेलो प्रश्न छे नीचेनी संख्याओना अवयवो लखो। એ છે ચોવીસ, ચોવીસના અવયવો લખવાના છે। તો ચોવીસના અવયવો પછી બરાબર કરી દઈશું। હવે આપણે એવા ઘડિયા પસંદ કરીએ કે ચોવીસ આવતા હોય। પહેલાં તો ચોવીસ એકા ચોવીસ લખી જ નાખવાનું। હવે આ બાજુ સંખ્યામાં ઘટાડો થશે અને આ બાજુ સંખ્યામાં વધારો થશે, ઉપરથી નીચે આવીએ એમ, એવા ઘડિયા પસંદ કરવાના। તો બાર દુ ચોવીસ, આ એ ઘટાડો થયો, અહીં વધારો થયો। પછી આઠ તેરી ચોવીસ,
પછી છ ચોક ચોવીસ, એટલે આપણને ચોવીસના અવયવો મળ્યા, એક બે ત્રણ ચાર છ આઠ બાર અને ચોવીસ. પછી ઘણા કે ચાર છક ચોવીસ, તો ચાર છ ચોક ચોવીસ લખો કે ચાર છક ચોવીસ લખો, આઠ તેરી ચોવીસ લખો કે ત્રણ આઠા ચોવીસ લખો, એમાં કાંઈ ફેર પડતો નથી. એક જ વાર એ સંખ્યાને દર્શાવવાની અવયવ તરીકે, એટલે એના અવયવ મળ્યા એક બે ત્રણ ચાર છ આઠ બાર ચોવીસ. આને અનંત સુધી નહીં દર્શાવી, કારણ કે અવયવો છે એ નિશ્ચિત હોય છે. ત્યારબાદ પંદરના અવયવો જોઈએ. તો પંદર એકા પંદર, પછી પાંચ તેરી પંદર, પછી એક ઘડિયામાં પંદર આવશે નહીં, એટલે પંદરના અવયવ મળ્યા એક ત્રણ પાંચ અને પંદર, એક ત્રણ પાંચ અને પંદર. ત્યારબાદ સી એકવીસના અવયવો, એકવીસ આવશે, પહેલાં તો એકવીસ એકા એકવીસ લખી નાખવાનું, પછી આવશે સાત તેરી એકવીસ લખવાનું, હવે એકય ઘડિયામાં એકવીસ નહીં આવે, એટલે એના અવયવો મળ્યા એકવીસના એક ત્રણ સાત અને એકવીસ, એક ત્રણ સાત અને એકવીસ. ત્યારબાદ ડી સત્યાવીસના અવયવો, સત્યાવીસ નો ઘડિયો લખવાનો, સત્યાવીસ એકા સત્યાવીસ, પછી નવ તેરી સત્યાવીસ. હવે એક પણ ઘડિયામાં સત્યાવીસ નહીં આવે, એટલે સત્યાવીસ ના અવયવો એક ત્રણ નવ અને સત્યાવીસ મળ્યા. ત્યારબાદ ઈ બારના અવયવો, એફ વીસના અવયવો, જી અઢારના અવયવો, એચ ત્રેવીસના અવયવો અને આઈ છત્રીસના અવયવો તમે સ્વ પ્રયત્ને ગણી શકશો. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, પ્રથમ પાંચ અવયવી લખો, એ પાંચ પાંચના અવયવી, પાંચનો ઘડિયો બોલવાનો, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પાંચ ચોકુ વીસ, પચું પચું પચીસ, પછી અનંત સુધી ત્રણ ટપકા કરી દેવાના એટલે અનંત સુધી. બી આઠના અવયવી, આઠના અવયવી પાંચ જ મેળવવાના છે, આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ, આઠ ચોકુ બત્રીસ, આઠ પંચા ચાલીસ. હવે સી નવના અવયવી છે એ તમે જાતે મેળવવાનો પ્રયત્ન કરજો.
ત્યાર બાદ ત્રીજો પ્રશ્ન છે, એમાં જોડકા જોડવાના છે, ઊભી હરોળ એક અને ઊભી હરોળ બે, એમાં આપ્યું છે એક 35, બે 15, 3 16, 4 આપ્યું છે 20 અને 5 આપ્યું છે 25. એ 8નો અવયવી, બી 7નો અવયવી, સી 70નો અવયવી, ડી 30નો અવયવ, ઈ 50નો અવયવ, એફ 20નો અવયવ, આવું આપ્યું છે. તો પેલા જોઈએ 35 છે, તો અહીંયા જોઈએ 8નો ઘડિયો બોલશું, 8નો અવયવી નથી 35, 8 એક 8, 8 2 16, 8 13 24, 8 4 32, 8 5 40, એમાં 35નો આવ્યો. 7નો ઘડિયો બોલીએ, 7 એક 7, 7 2 14, 7 3 21, 7 4 28, 7 5 35, એટલે પહેલાની અંદર આપણને જવાબ મળે છે બી. બીજું 15, એટલે આ જવાબ મળી ગયો, એટલે આ બીજી વાર જવાબ આવશે નહીં, આ મળી ગયો એટલે એના ઉપર આપણે રાઉન્ડ કરી દઈએ. હવે 15, તો 15 છે એ 8નો અવયવી નથી, 8ના ઘડિયામાં નથી આવતો, 8 એક 8, 8 2 16, પછી 70નો અવયવી પણ નથી, પછી 30નો અવયવ, તો 30ના અવયવ અહીંયા જોઈએ આપણે 30 એકા 30, પછી 15 દુ 30, તો અહીંયા 15 છે એનો અવયવ મળ્યો આપણને, 30નો અવયવ છે એ 15 મળ્યો, એટલે બીજાની અંદર ડી આવશે જવાબ, એટલે આ પણ જવાબ મળી ગયો આપણને. હવે ત્રીજું 16, 16 છે 8ના ઘડિયામાં જોઈએ, 8 એક 8, 8 2 16, તો 8નો અવયવી છે, એટલે ત્રીજાની અંદર આવશે એ, આ પણ જવાબ મળી ગયો આપણને. હવે 20, 20 છે તો 70નો અવયવી નથી, 50નો અવયવય નથી, કારણ કે 50ના અવયવ છે એ 50 એકા 50, 25 દુ 50, 10 પંચા 50, એમાં 20 એક આવતા નથી, 20નો અવયવ છે, 20 એકા 20, એટલે આ જવાબ મળશે. ચોથાની અંદર આવશે એફ, ત્યારબાદ પાંચમું છે 25, તો 70નો અવયવી નથી, કારણ કે 25નો ઘડિયો બોલીએ, 25 એકા 25, 25 દુ 50, 50 25 તેરી 75, તો 70 આવતા નથી, પણ 50નો અવયવ છે, કારણ કે 50ના અવયવ આપણે જોઈએ તો 50 એકા 50, પછી 25 દુ 50, 10 પંચા 50, તો અહીંયા 1 2 5 10 25 અને 50 છે એ આપણને 50ના અવયવ મળ્યા,
तो यहाँ 25 आवे छे, एनो समावेश थाय छे, एटले पांचमानी अंदर आवशे ई। એટલે પેલાની સાથે બી જોડકું જોડાશે, બીજાની સાથે ડી, ત્રીજાની સાથે એ, ચોથાની સાથે એફ, પાંચમાની સાથે ઈ। ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, સો સુધીના નવના બધા અવયવી શોધો। તો પેલા નવના અવયવી એટલે નવનો ભળ્યો બોલવાનો અથવા નવનો વધારતા જવાનો, નવના અવયવી એટલે સો થી વધવાનો જોઈએ, એ રીતે નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તેરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ પંચા પિસ્તાલીસ, નવ છક ચોપન, નવ સત્તા ત્રેસઠ, નવ અઠા બોતેર, નેવે નેવે એક્યાસી, નવ દાણ નેવું। હવે નવનો ઘડિયો ત્યાં પૂરો થઈ ગયો તો એના અવયવી પૂરા થતા નથી। નવના અવયવી એટલે નવનો વધારો કરવાનો, નેવુંની અંદર નવ નાખો તો નવ્વાણું, ત્યારબાદ એમાં નવ નાખો તો 108, પણ આપણે 100 સુધીના લખવાના છે એટલે 100 થી વધવાનું નથી, એટલે 100 સુધીના એના નવના અવયવી આપણને 9, 18, 27, 36, 45, 54, 63, 72, 81, 90 અને 99 મળે છે।